નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? આજે હું તમને એક ટ્રેક્ટર વિશેનો વિડીયો બતાવવા માંગુ છું. આ ટ્રેક્ટર છે મારું પોતાનું, સોનાલિકા DI 740 2000નું મોડલ છે. ઘણા બધા મિત્રો યુટ્યુબમાં નવા વિડીયો મૂકતા હોય છે અને જોતા પણ હોય છે, તો મને પણ વિચાર આવ્યો કે આજે હું પણ એકાદો વિડીયો ઉતારીને યુટ્યુબમાં અપલોડ કરું. તો આ ટ્રેક્ટર વિશે તમને થોડા ઘણી માહિતી આપીશ, જે કાંઈ હું જાણું છું. મિત્રો, આ 39 હોર્સ પાવરની કેટેગરીનું ટ્રેક્ટર છે, સોનાલિકા કંપનીનું, જેમાં સિમ્પસન કંપનીનું એન્જિન આવે છે. હું તમને કોનું ઉગાડીને બતાવું. આ સિમ્પસન કંપનીનું એન્જિન છે DI, ને બોસ કંપનીનો ઇનલાઇન પંપ, જેમાં 2 ડીઝલ ફિલ્ટર આવે છે. વોટર સેપરેટર તો આવે છે, પણ એ કંઈ જે અત્યારે આવે છે એ માયલું નથી, જે જૂની સિસ્ટમનો છે, તમે જોઈ રહ્યા છો. રેડિએટર જે ટ્રેક્ટરના પ્રમાણમાં ઘણું સારું કામ કરે છે, ગરમ બહુ ઓછું થાય. આના જે આ ટાયર છે તે 6016ના 55 લીટરની ડીઝલની ટાંકી આવે. ટ્રેક્ટર લગભગ અત્યારે 10,000 કલાક જેવું ચાલી ગયા હશે. મીટર અત્યારે ખાસ 3000 ઉપર બંધ થઈ ગયેલ છે, પણ એને ઘણા સમયથી બંધ થઈ ગયો, એટલે અત્યારે 10,000ની આસપાસ ચાલી ગયેલ છે. હજી સુધી એન્જિન બનાવેલ નથી. આમાં જે સ્વરાજ ટાઈપના મીટર આવે, એમાં એક છે ટેમ્પરેચર મીટર ને ઓઇલ પ્રેશર મીટર, ને આ છે RPM મીટર ને બેટરીનું, ને સાદા ગિયર જે સ્વરાજમાં અત્યારે પણ આવે છે અને પહેલાં પણ આવતા એ ટાઈપના. આમાં એ નોન એડજસ્ટેબલ સીટ છે. આ તો મેં મારી પોતાની રીતે પેટી ફિટ કરાવેલ છે. સાદો ક્લચ આવે, અહીંયા PTO ગેર એ તમે જોઈ શકો છો. અને આ લગભગ 4 ફોરવર્ડ અને 2 રિવર્સ, 1 રિવર્સ, એટલે 8 ફોરવર્ડ અને 2 રિવર્સ લો હાઈ માટેનો એ ગેર છે. ને પાછળના વ્હીલ 13 6 28, જેમાં 12 4 28ના હતા, પણ ચેન્જ કરેલ છે. ને ઘણું મજબૂત ટ્રેક્ટર આવે. અત્યારે શક્તિમાનનું રોટાવેટર છે 5 ફૂટનું, જે સારી રીતે ચલાવી શકે છે. ને એક બીજો વિડીયો તમને થોડાક દિવસો પછી હું આપીશ લોડર વિશેનો, જે મેં આ ટ્રેક્ટરમાં લોડર ફિટ કરાવેલ છે. જેના પાઇપ છે, જે કંપનીનો હાઇડ્રોલિક પંપ આવે એના ઉપર જ ફિટ કરેલ છે, ત્યાંથી જોઈન્ટ કરેલ છે, પણ હું તમને એ બીજા વિડીયોમાં જણાવીશ. ઓકે મિત્રો, થેન્ક યુ, આભાર.